શિવા કાશીમાં વિશ્વનો સૌથી મોટો રામાયણ ગ્રંથ તૈયાર કરવામાં આવ્યો છે. રામાયણ ગ્રંથ તૈયાર કરતા 5 વર્ષનો સમય લાગ્યો છે, જેનો વજન 45 કિલો છે. ભારત ઉપરાંત જર્મન દેશના વૈદિક નિષ્ણાંતોએ આખો ગ્રંથ તૈયાર કર્યો છે, તો વિશ્વભરના 100 ચિત્રકારોએ વિવિધ પ્રસંગોને ચિત્ર સ્વરૂપે રજૂ કર્યા છે. કુલ 300થી વધુ ચિત્રો તૈયાર કરવામાં આવ્યા છે. રામાયણ સદીઓ સુધી સાચવી શકાશે, ભારતીય સંસ્કૃતિના વારસાને વિશ્વની તમામ પેઢી નિહાળી શકે, સાચવી શકે તે માટે દેશ વિદેશની તમામ લાઇબ્રેરીમાં મોકલવામાં આવશે. રામાયણ ગ્રંથની કિંમત ₹1.65 લાખ છે. આ રામાયણ છે એ બધા રામાયણમાં જે મૂળભૂત રામાયણ છે તે વાલ્મીકિ રામાયણ છે, અને વાલ્મીકિ રામાયણમાંથી જ બધી રામાયણો પ્રગટ થઈ છે. આ રામાયણની અંદર 24,000 શ્લોકો છે, અને એ શ્લોકો સંસ્કૃતમાં જુદા તારવી અને 6 વોલ્યુમની અંદર મૂકેલા છે. ઉપરાંત એને 3 વોલ્યુમમાં હિન્દી અને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરી ચિત્રો સાથે પ્રગટ કરેલા છે. આ રામાયણ છે ને એ અમે પોતે પ્રગટ કરી નથી, પણ તામિલનાડુની અંદર એક કંપની છે શ્રીનિવાસ ફાઇન આર્ટ્સ અને વૈદિક કોસ્મો કરીને જે કંપની છે એના જે ડાયરેક્ટર છે હેમંતભાઈ શેઠ, એને આ રામાયણ પ્રગટ કરેલી છે. અને 5 વર્ષના અંતે વૈદિક 15 પંડિતો અને 12 સ્કોલરો મળી અને સંસ્કૃત ઇંગ્લિશ હિન્દી આ બધું ટ્રાન્સલેટ કરી અને 5 વર્ષના અંતે ખૂબ મહેનત લઈ અને આ રામાયણ પ્રગટ કરેલી છે. આ રામાયણની અંદર એક તો આની ફૂલ સાઇઝ છે, ચિત્રો સારા છે, બોલ્ડ અક્ષર છે, સંસ્કૃત છે, ઇંગ્લિશ છે, હિન્દી છે, એટલે સમગ્ર વિશ્વમાં આ લોકો જોઈ શકે તે રીતનો આ એન્ટિક પીસ છે. અને આની અંદર જે પેપર છે તે ઇટાલિયન પેપર છે, કે જે 100 વર્ષ સુધી આ પેપરને કંઈ થાય નહીં એવી કંપની વોરંટી પણ આપવાની છે. અને આનું જે લાકડું છે 3 ભાગની અંદર, તમે જોયું કે આ લાકડાની અંદર પેટીના 3 ભાગમાં પેટીમાં વોલ્યુમ રાખી શકાય શ્લોકો સાથે, એ રીતનું બોક્સ છે. અને 45 કિલોનું વજનનું આ લાકડું છે. આ લાકડાનો જે ક્વોલિટી છે તે આપણા ઋષિમુનિઓ જે તપોવનની અંદર જે યજ્ઞો કરતા અને એની અંદર જે પવિત્ર લાકડું વપરાતું તે લાકડાનું ઇટાલીથી 7 કન્ટેનર મગાવી અને આ લાકડાનો આની અંદર ઉપયોગ કરવામાં આવ્યો છે. આની કિંમત અત્યારે કંપનીએ વેચાણમાં 1,65,000 મૂકેલી છે, બધા વુડન સહિત બોક્સ સહિત કમ્પ્લીટલી. આ અંગે વધુ માહિતી આપતા ધનજીભાઈ કવરે જણાવ્યું હતું કે આ ગ્રંથમાં કુલ 24,000 શ્લોક છે. કુલ 3 ભાષામાં આખો ગ્રંથ તૈયાર કરાયો છે, જેમાં માત્ર ચોપાઈનો જ અભ્યાસ કરવો હોય તો તે સંસ્કૃત ભાષામાં છે, જ્યારે આખી રામાયણ અંગ્રેજી અને હિન્દી ભાષામાં તૈયાર કરાઈ છે. આમ હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત ભાષા સાથે આ રામાયણ વાંચી શકાશે. રામાયણના 7 કાંડને 3 પુસ્તકમાં સમાવી લેવામાં આવ્યા છે. આ વાલ્મીકિ રામાયણના 3 ગ્રંથ પટારો અને સ્ટેન્ડ સાથેનો વજન 45 કિલો છે. બોક્સમાં બનાવવા માટે કેનેડાથી 7 કન્ટેનર ભરીને વુડ લાકડા ઇમ્પોર્ટ કર્યા છે. વિષયની શુદ્ધતા જાળવવા માટે પ્રિન્ટિંગમાં વેજીટેબલ ઇંક અને બાઇડિંગમાં વનસ્પતિજન્ય ગુંદરનો ઉપયોગ કરાયો છે. ગ્રંથમાં જે કાગળ વાપરવામાં આવ્યો છે તે ઇટાલિયન છે, જે 100 વર્ષ સુધી યથાવત પરિસ્થિતિમાં રહેશે. રામાયણ ગ્રંથ વડીલો સરળતાથી વાંચી શકશે, તો ભાવિ પેઢી માટે આ ગ્રંથ દળદાર કહી શકાય તે રીતનો છે. આ ગ્રંથ હેમંત શેઠના માર્ગદર્શન હેઠળ તૈયાર થયો છે.